કેમ છો વિદ્યાર્થી મિત્રો, હું જીગર પંચાલ હાજર છું તમારા માટે રેમ્બલર્સ એકેડમીની ચેનલ પર ફરીથી એક નવા વિડીયો સાથે. મિત્રો, આપણે ચેપ્ટર 2 ની વાત શરૂ કરી હતી. આપણે ધોરણ 11 નો સિલેબસ આ ચેનલ પર શરૂ કરવા જઈ રહ્યા છે. જો તમે લોકો આવા જ વિડીયો આપણી સાથે જાણવા માંગતા હોય અને નવું શીખવા માંગતા હોય, JEE નીટ અંગેની સંપૂર્ણ માહિતી મેળવવા માંગતા હોય અને સરસ મજાના ટોપિકને બહુ ફન વેમાં ફરીથી રિપીટ કરવા માંગતા હોય તો આજે જ સબસ્ક્રાઈબ કરી લો ચેનલ. અને હવે આપણે આપણા ચેપ્ટરની વાત શરૂ કરીશું મિત્રો. તો ચાલુ શરૂ કરીએ માપન તથા એકમ પદ્ધતિ. હવે મિત્રો, આપણે જાણીએ છીએ કે ગયા વિડીયોની અંદર આપણે ત્રુટિની વાત કરી, એટલે કે માપન જ્યારે કરતા હોય તો એની અંદર ત્રુટિ થવાની શક્યતા રહેતી હોય છે, એટલે કે ભૂલ થવાની શક્યતાઓ સર્જાતી હોય છે. અને જ્યારે ભૂલ થાય છે તો એ સેન્સિટિવલી એક્સપેરિમેન્ટ્સની અંદર ઇન્ક્લુડ થાય એ પણ એટલું જ જરૂરી છે. તો આજે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું કે જ્યારે કોઈક પરિણામી રાશિ, એટલે કે આપણે બે રાશિના સરવાળાથી કોઈક રાશિ મેળવીએ છીએ, બાદબાકીથી મેળવીએ છીએ, ગુણાકાર કે ભાગાકારથી કોઈક રાશિ મેળવીએ છીએ, ત્યારે મળતી પરિણામી રાશિમાં પણ ત્રુટિ સર્જાય છે. અને એ ત્રુટિની ગણતરી કઈ રીતે કરવી એની ચર્ચા આજે આપણે આ વિડીયોની અંદર કરીશું મિત્રો. તો ચલો હવે આપણે વાત કરીએ ત્રુટિઓના સંયોજનની. તો ધારો કે આપણી પાસે મિત્રો બે રાશિ છે, A અને B. આ બંનેના સરવાળાથી આપણને મળે છે કોઈક નવી રાશિ જેને આપણે કહીએ છીએ Z. અને એટલા માટે Z વ્યાખ્યાયિત છે Z બરાબર A પ્લસ B દ્વારા. તો આપણે કોઈક Z રાશિ મેળવી શકીએ છીએ A અને B દ્વારા. પણ મિત્રો, A માપવામાં ભૂલ થઈ છે અને B માપવામાં પણ ભૂલ થઈ છે. જો એના માપનમાં ભૂલ હોય ડેલ્ટા A અને બીના માપનમાં ભૂલ હોય ડેલ્ટા B, તો ઝેડના માપનમાં પણ ભૂલ થવાની જ છે. અને એટલા માટે આપણે લખી શકીએ છીએ કે Z પ્લસ ઓર માઇનસ ડેલ્ટા Z, એટલે કે ઝેડમાં નિરપેક્ષ ત્રુટિ ડેલ્ટા Z છે, એની અંદર નિરપેક્ષ ત્રુટિ ડેલ્ટા A છે અને બીમાં ડેલ્ટા B છે. તો આપણે પરિણામ આ રીતે લખી શકીએ. બ્રેકેટ ઓપન કરીશું. આપણે ઓપન કરીએ તો લખાશે આ રીતે Z પ્લસ ઓર માઇનસ ડેલ્ટા Z અને A પ્લસ B. પછી આ બ્રેકેટ ઓપન કર્યું છે, ખાલી અહીંયાથી B જે છે મેં આગળ લખ્યું છે, ડેલ્ટા A પાછળ લખી નાખ્યા છે. અને જ્યારે આવું કરીએ તો બંને બાજુ આપણે જાણીએ છીએ કે જો આ જે A પ્લસ B છે મિત્રો, એ તો Z જ છે, તો આ બાજુ આ A પ્લસ B Z છે અને આ Z છે જ, બંને કેન્સલ આઉટ થશે. અને એટલા માટે પરિણામ બચે છે આ. શું પરિણામ બચે છે? પ્લસ ઓર માઇનસ ડેલ્ટા Z ઇક્વલ ટુ પ્લસ ઓર માઇનસ ડેલ્ટા A પ્લસ ઓર માઇનસ ડેલ્ટા B. તો આના 4 ઓપ્શન થાય કે ડેલ્ટા Z બરાબર કેટલા ઓપ્શન્સ થઈ શકે? તો કે ભાઈ માઇનસ ડેલ્ટા A માઇનસ ડેલ્ટા B થઈ શકે, માઇનસ ડેલ્ટા A પ્લસ ડેલ્ટા B થઈ શકે, પ્લસ ડેલ્ટા A માઇનસ ડેલ્ટા B થઈ શકે અને ડેલ્ટા A પ્લસ ડેલ્ટા B પણ થઈ શકે. હવે જ્યારે આપણે ત્રુટિઓની વાત કરતા હોય તો મિત્રો, ભૂલથી ભૂલ મોટી જ થાય, ક્યારે નાની થાય નહીં. અને એટલા માટે યાદ રાખજો કે આપણે ક્યારે પણ ત્રુટિની બાદબાકી કરીશું નહીં. અને એટલા માટે આપણે અહીંયા મહત્તમ ત્રુટિ શક્ય કેટલી છે એની ચર્ચા કરવી છે, જે થાય ડેલ્ટા A પ્લસ ડેલ્ટા B. હવે આની જગ્યાએ આ સરવાળાની વાત થઈ, આની જગ્યાએ જો બાદબાકી હોત તો આપણે અહીંયા લખતા A માઇનસ B અને અહીંયા A માઇનસ B બરાબર Z થતા, એટલે કેન્સલ આઉટ થઈ જતા અને આપણને અંતિમ ફરી પાછા આ જ 4 ઓપ્શન આવીને મળતા. અને જે આ 4 ઓપ્શન છે ને, એના ઉપરથી આપણે કહી શકીએ છીએ કે ભાઈ આપણે જો સરવાળો હોય કે બાદબાકી હોય, પરિણામી રાશિ Z ની અંદર ત્રુટિ જોઈએ છે તો A ની અંદર કેટલી ત્રુટિ છે? તો કે ડેલ્ટા A. B ની અંદર કેટલી ત્રુટિ છે? તો કે ડેલ્ટા B. આ બંને કેવી ત્રુટિ કહેવાય? નિરપેક્ષ ત્રુટિ કહેવાય, જે આપણે આગલા ટોપિકની અંદર ભણી ગયા છે. ના ભણ્યું હોય તો પહેલાં એ જ ભણી લેજો. અત્યારે કાર્ડ ઉપર તમને એ વિડીયો દેખાડશે, બરાબર? તો પહેલાં એ જોઈ લો અને ફરી પાછા ફટાફટ આ જગ્યાએ આવીને ઊભા રહી જાઓ. તો આપણે ડેલ્ટા A અને ડેલ્ટા B જે છે એ નિરપેક્ષ ત્રુટિ છે બેટા, અને એના સરવાળાથી આપણને જે ત્રુટિ મળે છે ઝેડમાં, એ પણ એની નિરપેક્ષ ત્રુટિ છે. આમ જો બે રાશિનો સરવાળો કે બાદબાકી થતી હોય ત્યારે પરિણામી રાશિમાં ત્રુટિ એ બંને રાશિઓની ત્રુટિઓના સરવાળાથી જ મળે છે. તો યાદ રાખવું કે જો આપણે સરવાળો કરતા હોય તો ત્રુટિનો સરવાળો કરીશું, એમાં ભૂલ નહીં પડે. પણ બાદબાકી કરતા હોય ને જો આપણે ત્રુટિની બાદબાકી કરીએ તો ત્યાં પ્રોબ્લેમ સર્જાઈ શકે. જેમ કે 5 કિલોગ્રામ આપણે ખાંડ લઈને આવ્યા છે, મોરસ, રાઈટ, સુગર, અને એની અંદરથી આપણે 2 કિલોગ્રામ બાદ કરીએ છીએ. એકચ્યુઅલી 5 માપવામાં પણ ભૂલ કરી છે અને 2 માપવામાં પણ ભૂલ કરી છે. બંને માપનમાં આપણે 10-10ની ભૂલ કરી છે. તેનો મતલબ એવો તો નથી ને કે 5માંથી 2 બાદ કર્યા પછી 3માં કોઈ ત્રુટિ જ નહીં હોય. ઓબ્વિયસલી ત્રુટિ હશે. અને એટલા માટે એ ત્રુટિ જો આપણે સમજવી હોય તો એ વધે છે એના સેન્સમાં સમજી શકાય. પહેલામાં 10 છે, બીજામાં 10 છે, તો ટોટલ 20 થવાની શક્યતા સૌથી વધારે છે, 0 થાય નહીં. અને એટલા માટે સરવાળો હોય કે બાદબાકી, પરિણામી નિરપેક્ષ ત્રુટિ એ ભાગ લેતી રાશિઓની નિરપેક્ષ ત્રુટિઓના સરવાળા બરાબર થાય છે, જે આપણે હંમેશા યાદ રાખીશું. હવે આપણે વાત કરીએ ગુણાકારમાં ત્રુટિઓનું સંયોજન.
ગુણાકારમાં શું કરવાનું? તો ધારી લઈએ કે આપણી પાસે એક રાશિ છે ઝેડ, જે એ અને બીના ગુણાકારથી મળે છે. જેમ કે અહીંયા આ રહ્યો ઝેડ બરાબર શું છે? એ ઇન્ટુ બી છે. હવે આપણે એ અને બીમાં ત્રુટિ છે, કેટલી છે? ડેલ્ટા એ અને ડેલ્ટા બી. ઝેડમાં પણ ત્રુટિ છે, કેટલી છે? ડેલ્ટા ઝેડ. તો હવે આપણે આ ત્રુટિઓની ચર્ચા કરવી હોય તો એની કિંમતો મૂકીએ તો આ રીતનું પરિણામ મળશે. ઝેડની જગ્યાએ આપણે લખીએ ઝેડ પ્લસ ઓર માઇનસ ડેલ્ટા ઝેડ, એની જગ્યાએ લખીએ છીએ એ પ્લસ ઓર માઇનસ ડેલ્ટા એ, અને બીની જગ્યાએ લખીએ છીએ બી પ્લસ ઓર માઇનસ ડેલ્ટા બી. ધીસ ઇઝ અવર ઇક્વેશન. એટલે કે આને આપણે જ્યારે ઓપન બ્રેકેટ કરીએ તો આપણે આ રીતનું પરિણામ મેળવી શકીએ છીએ. હવે આપણે બંને બાજુ શું કરી નાખીએ છીએ? તો કે ઝેડ વડે ભાગી નાખીએ છીએ. એકચ્યુઅલી હું બંને બાજુ ઝેડ વડે જ ભાગું છું, પણ ઝેડ બરાબર તો શું છે? એ ઇન્ટુ બી છે. એટલા માટે આ બાજુ ઝેડ વડે ભાગીશ અને આ બાજુ એ બી વડે ભાગીશ. બંને વાત સરખી છે, કારણ કે ઝેડ અને એ બી તો સરખા છે ભાઈ. તો આપણે આને ઝેડ વડે ભાગીએ તો શું થાય? ઝેડ ભાગ્યા ઝેડ એકડ એક થાય. ડેલ્ટા ઝેડ ભાગ્યા ઝેડ લખાશે અહીંયા. આ એ બીને પણ ઝેડ વડે ભાગું છું, પણ ઝેડ એટલે તો એ બી જ છે, તો એ બી ઉપર નીચેથી કેન્સલ આઉટ થશે. તો આની જગ્યાએ લખાય 1. આના છેદમાં પણ મેં એ બી લખ્યા, બરાબર. તો એ કેન્સલ થયો તો ખાલી શું બચે છે? છેદમાં બી. સેમ અહીંયા ખાલી એ બચશે, જ્યારે અહીંયા એ અને બી બંને બચે છે. આના પરથી આપણે લખી શકીએ અહીંયા કે ભાઈ બાકીની બધી વસ્તુ કેન્સલ કરીએ તો જેમ અહીંયા 4 ઓપ્શન મળ્યા હતા એ જ પ્રકારે અહીંયા પણ આપણને 4 ઓપ્શન મળશે. પણ એની અંદરથી આપણે મહત્તમની જ વાત કરવાની છે, આગળ મેં તમને કીધું એ પ્રમાણે, હે ને. અને એટલા માટે આપણે પ્લસવાળો ઓપ્શન સિલેક્ટ કરીએ તો આપણને મળશે ડેલ્ટા એ ભાગ્યા એ પ્લસ ડેલ્ટા બી ભાગ્યા બી. અને આવું સ્વરૂપ તો આપણે ભણી ગયા છે. આવા સ્વરૂપને શું કહેવાય છે ભાઈ? ઓબ્વિયસલી સાપેક્ષ ત્રુટિ, રાઈટ. તો હવે અહીં મહત્તમ શક્ય ત્રુટિ કેટલી થાય છે? ડેલ્ટા ઝેડ ભાગ્યા ઝેડ બરાબર ડેલ્ટા એ ભાગ્યા એ પ્લસ ડેલ્ટા બી ભાગ્યા બી. આમ જ્યારે બે રાશિઓના ગુણાકારથી ત્રીજી રાશિ મળતી હોય તો ત્રીજી રાશિ જે અંતિમ છે એની અંદર શક્ય કેટલી ત્રુટિ મળશે આપણને? તો કે ભાઈ બંને રાશિઓની જે ત્રુટિ છે એની સાપેક્ષ ત્રુટિઓના સરવાળા જેટલી પરિણામી ત્રુટિ મળશે. હવે આપણે વાત કરી લઈએ ભાગાકારની, બરાબર. ભાગાકારની વાત કરીએ તો એક રાશિ છે ઝેડ કે જે એ અને બીના ભાગાકારથી આપણને મળે છે. હવે એ જે રાશિ છે એને આપણે લખી શકીએ છીએ કઈ રીતે? તો કે એ પ્લસ ઓર માઇનસ ડેલ્ટા એ, અને બીને કઈ રીતે લખાય છે? બી પ્લસ ઓર માઇનસ ડેલ્ટા બી. તો હવે આપણે આ કિંમત પણ મૂકી દઈએ તો શું લખાશે? ઝેડ પ્લસ ઓર માઇનસ ડેલ્ટા ઝેડ ઇક્વલ ટુ એ પ્લસ ઓર માઇનસ ડેલ્ટા એ ડિવાઇડેડ બાય બી પ્લસ ઓર માઇનસ ડેલ્ટા બી. હવે આ ઉપરનું જે પદ છે એની અંદરથી આપણે એ કોમન કાઢીએ છીએ. ધ્યાન આપજો, અહીંયાથી એ કોમન જાય તો એ બહાર લખાશે. એકડો અહીંયા વધે છે, અહીંયા ડેલ્ટા એ છે ખાલી, એને આપણે એ વડે ભાગીને લખવા પડે તો અહીંયા લખાશે. સેમ મેનરમાં આપણે નીચેથી બી પણ કોમન લઈએ છીએ તો શું થશે? તો કે બી કોમન આવ્યા પછી 1 પ્લસ ઓર માઇનસ ડેલ્ટા બી ભાગ્યા બી બચે છે. હવે આને થોડુંક સોફિસ્ટિકેટેડ એટલે કે અલગ રીતે લખીએ તો આ જે એ ભાગ્યા બી હતા મેં એને આગળ લખી નાખ્યા છે, અને અહીંયા આ જે છેદ હતો એને આપણે ઉપર લઈ જઈએ તો ઘાત 1ની જગ્યાએ કેવી થઈ જશે? -1. તો આપણે અહીંયા ઉપર લઈ જઈએ તો -1 ઘાત થશે. હવે આપણે યુઝ કરવાનું છે બાયનોમિનલ થિયરમ, મતલબ કે દ્વિપદી પ્રમેય. બાયોના સ્ટુડન્ટ્સ માટે આ વસ્તુ અઘરી બની શકે છે, પણ સિમ્પલ કરવા માટે તમારે એક જ વસ્તુ યાદ રાખવાની છે કે આ જે -1 ઘાત છે ને અંદર ગુણાઈ જાય, અને અંદર ગુણાઈ જાય એટલે શું થશે? તો કે પ્લસ ઓર માઇનસની કે માઇનસ ઓર પ્લસ થઈ જશે. ઇટ ડઝન્ટ મેક એની સેન્સ. પ્લસ ઓર માઇનસ છે તો માઇનસ ઓર પ્લસ લખો. હજુ પણ આપણી પાસે બે ઓપ્શન છે જ કે પ્લસ અથવા તો માઇનસ. બ્રેકેટ ઓપન કરીએ. ઓપન કરતાં પહેલાં મેં અહીંયા ઝેડ વડે બધા પદને ડિવાઈડ કરી નાખ્યા છે. તો ઝેડના ભાગમાં ઝેડ આવશે તો એ કેન્સલ થશે. પ્લસ ઓર માઇનસ પરથી આપણને આ રીતનું પરિણામ મળશે. ડેલ્ટા ઝેડ ભાગ્યા ઝેડ આપણે અહીંયા આ રીતે લખી શકીએ છીએ. એ બી કેન્સલ આઉટ થાય છે, બરાબર. એ બી કેન્સલ આઉટ કેમ થયા? કારણ કે એ બી બરાબર તો એ ભાગ્યા બી બરાબર તો શું છે? ઝેડ છે. એટલે આનું પદ કેન્સલ કરતાં આપણને ઝેડ મળે છે. હવે શું થશે જુઓ તો કે ભાઈ આ જે બ્રેકેટ છે એને ઓપન કરી દઈએ તો 1 × 1 કેટલા લખાય? 1. ઓબ્વિયસલી ડેલ્ટા એ બાય એ છે એને આપણે એક વડે ગુણીએ તો શું લખાશે? ડેલ્ટા એ ભાગ્યા એ. અને એ જ રીતે આખું બ્રેકેટ આપણે ઓપન કરી દઈએ તો આ રીતનું પરિણામ મળશે. અગેઇન આ જે છે આપણે એને અવગણીએ છીએ. મારે અહીંયા એક વસ્તુ કહેવાની એડ કરવાની રહી ગઈ છે. અહીંયા આપણે આ પદને એડ કરીએ છીએ, બરાબર, અને પછી એને અવગણીએ છીએ. સોરી, અવગણવાનું કારણ શું? તો કે એક કરતાં નાના મૂલ્ય હોય ને ત્યારે એનો ગુણાકાર એના કરતાં પણ નાનો થાય. મતલબ 0.1 ચલો વ્યવસ્થિત વેલ્યુ છે, 0.2 નાની છે પણ વ્યવસ્થિત વેલ્યુ છે, પણ બંનેનો ગુણાકાર 0.02 થાય.
અને એને પછી આપણે અવગણી શકીએ. તો એટલા માટે આપણે આ જે પદ છે પાછળના એ બંનેની અંદર શું કરીએ છીએ? અવગણીએ છીએ. અવગણ્યા પછી આપણે 4 ઓપ્શન બચશે અને જેમાંથી મહત્તમનો જ આપણે સિલેક્ટ કરવાનું છે. એટલા માટે આપણને મળશે ડેલ્ટા ઝેડ બાય ઝેડ ઇક્વલ ટુ ડેલ્ટા એ બાય એ પ્લસ ડેલ્ટા બી બાય બી. તો મતલબ કે જો કોઈ રાશિ ઝેડ એ અને બીના ગુણાકારથી મળે કે ભાગાકારથી મળે, બંને વખતે આપણે શું કરવાનું છે? તો કે આપણે એની સાપેક્ષ ત્રુટીઓનો સરવાળો કરવાનો છે. તો યાદ રાખવાનું, અહીંયા છેદમાં હોય તો બાદબાકી કરતા નથી, એટલે કે ભાગાકાર હોય તો બાદબાકી કરતા નથી. આપણે સાપેક્ષ ત્રુટીનો તો હંમેશા સરવાળો જ કરીએ છીએ. તો હવે આપણે વાત કરી લઈએ ઘાતાંકની. ઘાતાંક પણ જોઈ લઈએ આપણે, બરાબર? તો ઘાતાંક માટે શું થાય? માની લો કે અહીંયા આપણને z બરાબર આપ્યું છે a ઇન્ટુ બી. એની જગ્યાએ આપણે લખી શકીએ ને આ રીતે કે z બરાબર લખાય a સ્ક્વેર. અને z બરાબર a સ્ક્વેરનો મતલબ શું થાય? આપણે ઘાતાંકની વાત કરીએ છીએ તો ભાઈ આવું જ થાય ને, a ઇન્ટુ a. ભાઈ સમજાય છે તમને? અહીંયા શું કર્યું મેં? a ઇન્ટુ બી છે એની જગ્યાએ આપણે a ઇન્ટુ a લખી શકીએ છીએ. જો પરિણામી ત્રુટિ આપણને આ રીતે મળતી હતી તો અહીંયા શું થઈ જશે? તો કે ડેલ્ટા ઝેડ ભાગ્યા ઝેડ બરાબર લખાશે 2 ડેલ્ટા એ ભાગ્યા એ. મતલબ કે જ્યારે ઘાતાંક સ્વરૂપે આપણે સંયોજન ધ્યાનમાં લઈએ તો ઉપર જે ઘાત છે ને એ આગળ આવી જશે, બીજો કોઈ પણ પ્રકારનો ડિફરન્સ આવશે નહીં, બરાબર? તો અહીંયા આપણે એ સ્ક્વેર છે એનો બગડો આગળ લઈ દઈએ તો શું થાય? 2 ડેલ્ટા એ બાય એ. પણ -2 ઘાત હોત તો આપણે શું અહીંયા માઇનસ લખતા? ઓબ્વિયસલી નહીં. કેમ? કારણ કે એ છેદમાં જ હતું અને ભાગાકારની પરિસ્થિતિ આવતી. પણ ભાગાકાર માટે પણ આપણે શું કરીએ છીએ? સરવાળો જ કરીએ છીએ. અને એટલા માટે ગમે તે ઘાત હોય, જેમ કે તમને આવું કહેવામાં આવે છે ભાઈ કે x બરાબર પીની -1/2 ઘાત છે, તો આપણે શું લખી શકીએ છીએ? તો કે ડેલ્ટા એક્સ ભાગ્યા એક્સ બરાબર 1/2 ડેલ્ટા પી ભાગ્યા પી. બોલો સમજાય છે તમને બેટા? આ જે પરિસ્થિતિ છે ને એનાથી આપણે સમજી શકીએ છીએ કે કઈ રીતે ઘાતાંકનો પણ ઉપયોગ થઈ શકે. હવે એકચ્યુઅલી આના વિશે આપણે વધારે માહિતી મેળવવી હોય ને તો આપણે એના એક્ઝામ્પલ્સ કરવા પડશે, જે હું તમારા નવા લેક્ચરની અંદર લઈને આવીશ. તો એની અંદર આપણે ત્રુટીઓ માટેના સંયોજનના એક્ઝામ્પલ્સની પ્રેક્ટિસ કરીશું. બહુ સરસ મજાના એક્ઝામ્પલ્સ હશે અને એ એક્ઝામ્પલ ગણ્યા પછી હું શ્યોર છું કે તમને નીટ અને જેઈનો કોઈ પણ એક્ઝામ્પલ હેરાન કરશે નહીં. તો વધારે આવા વિડીયો આપણે જાણવા હોય અને આવા જ ટોપિક તમારે ભણતા રહેવા હોય ને તો ફરીથી એક વખત યાદ કરાવું છું, ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી દો. આગળના વિડીયોમાં આપણે મળીશું નવા એક્ઝામ્પલ સાથે અને નવી થિયરી સાથે. ત્યાં સુધી આવજો અને જોતા રહેજો રેમ્બલર્સ એકેડમી.